नमस्ते बाळको, धोरण पांच विषय गणित तेनामा प्रकरण चार, पहलो प्रकरण चार नो दाखलो एक जे विकल्पो हता। हवे आपणे दाखलो बे जोईए कि आपेल वस्तुओने अपूर्णांक स्वरूपे दर्शावो। हवे एनामा पहलू छे जेनामा तमे आकृतिओ जोई शको छो। हा आकृतिओ केटली छे तो आपणे गणीए, एक बे त्रण चार पांच छ ने सात, कुल केटली छे? सात छे, बराबर ने। हवे तमे एनामा जोई शको छो कि एनामा काई मैं अलग कर्युं छे। तो जो जयरे आ आकृतिओ छे एनामा नीचे मैं डार्क कर्युं छे, एटले आनाथी अलग पड़े छे, बराबर ने। तो एक डार्क करेलू छे ए कयो केटलो भाग छे? एक बे त्रण, बराबर ने। तो डार्क करेलो भाग केटला छे? त्रण छे। तो आपणे अहींया जे डार्क करेलो छे ए ऊपर लखवाना छे, अने कुल केटली आकृतिओ छे? तो सात छे, जे नीचे लखवाना रहेशे आ रीते। एटले आने वंचाशे त्रण सप्तमांश। शुं वंचाशे? त्रण सप्तमांश वंचाशे। ફરીથી આપણે કુલ સાત આકારો છે, સાતમાંથી આપણે ત્રણ ભાગમાં ડાર્ક કરેલા છે, માટે એને ડાર્ક કરેલો ભાગ છે ઉપર આવશે અને કુલ આકાર છે જે નીચે આવશે, એટલે માટે એને વંચાશે ત્રણ સપ્તમાંશ। બીજો જોઈએ, અહીંયા તમે કેટલાક આઈસ્ક્રીમના કોનો તમને દેખાય છે, કેટલા કોનો છે જે પહેલાં આપણે ગણીએ? एक बे त्रण चार पांच छ सात आठ नौ ने दस, कुल केटला कोण छे? दस। जेनामां तमे हजी जोई शको छो, आनामां पण एनो नीचेनो भाग मैं अमुक कोणमां डार्क करेलो छे। जो एक बे त्रण चार ने पांच, पांच भागमां मैं कोणमां डार्क करेलो छे। तो आ डार्क करेलो भाग छे ए ऊपर दर्शावानो छे, अने कुल कोण केटला छे आइसक्रीमना? दस, जे नीचे दर्शावानो छे तेने आ रीते आपणे लखवानुं रहेशे। त्रीजो जोईए, चॉकलेट छे, तो चॉकलेटो केटली छे? एक बे त्रण चार पांच छ, बराबर छ चॉकलेटो छे। पण एनामां मैं डार्क वच्चे केटला भागमां करेली छे, केटली चॉकलेटमां करेला छे? तो एक बे ने त्रण, ત્રણ ભાગમાં મેં ડાર્ક કરેલી છે, જે ડાર્ક કરેલો ભાગ છે તે ઉપર દર્શાવવાનો આવશે, અને કુલ કેટલી ચોકલેટો છે જે નીચે દર્શાવવાનું રહેશે। હવે અહીંયા તમે કેટલીક કેરીઓ જોઈ શકો છો, તો કેટલી કેરીઓ છે એ પહેલાં ગણીશું। એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ, કુલ દસ કેરી છે, જેનામાં આપણે મેં ડાર્ક કરેલો ભાગ ક્યાં કેટલો છે? તો એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત, કુલ મેં સાત કેરીમાં ડાર્ક કરેલું છે, જેને અહીંયા મેં ઉપર અહીંયા દર્શાવ્યું છે, જે ડાર્ક કરેલો ભાગ છે જે ઉપર દર્શાવવાનો છે, અને કુલ કેરી કેટલી છે જે તે નીચે દર્શાવવાનો રહેશે। હવે આપણે જોઈએ દાખલો ત્રણ, જોડકા જોડો। હવે બાળકો, આમાં જોડવાના તો નથી, પણ આપણે એના સામે જવાબ લખવાના છે। હવે તમે અહીંયા કેટલાક ચાર જુઓ છો, આ ચારેયના આકારો અંદર કેવા છે? અલગ અલગ છે। હવે આ જ વર્તુળમાં મેં ત્રણ ભાગ પાડેલા છે, કેટલા ભાગ પાડેલા છે? ત્રણ ભાગ પાડેલા છે। હવે ત્રણ ભાગમાંથી મેં ડાર્ક કરેલો કેટલો ભાગ છે? એક જ ભાગ છે। ડાર્ક કયો કેટલો ભાગ છે? એક જ, માટે તેને લખવામાં આવે તો એને એ રીતે લખવામાં આવશે કે ત્રણ એક તૃતીયાંશ તરીકે, બરાબર। હવે અહીંયા છે આ બીજું વર્તુળ છે જેનામાં મેં બે ભાગ પાડેલા છે, આ બે ભાગમાંથી કયો ભાગ ડાર્ક કરેલો છે? તો એક જ ભાગમાં મેં ડાર્ક કરેલો છે, બરાબર ને, જેને આપણે એક તૃતીયાંશ તરીકે લખવામાં આવે। હવે અહીંયા ગાડી છે, ફરીથી વર્તુળ છે તેના મેં ત્રણ ભાગ કરેલા છે, આ ત્રણ ભાગમાંથી મેં કેટલા ભાગમાં ડાર્ક કરેલું છે? એક બે, માટે આને લખવામાં આવશે બે તૃતીયાંશ, બરાબર। હવે આપણે અહીંયા ચોથો આકાર તમે જોઈ શકો છો વર્તુળ, કે એનામાં મેં ચાર ભાગ પાડેલા છે વર્તુળની અંદર, જ્યારે મેં આ ચાર ભાગમાંથી ત્રણ ભાગને મેં ડાર્ક કરેલા છે, એટલે આને જો આપણે અંકમાં લખીએ તો
अपूर्णांकनी दृष्टि लखीए तो ऊपर आ त्रण भाग छे माटे ऊपर त्रण आवशे। कुल केटला भाग छे? चार। माटे त्रण चतुर्थांश आ रीते लखवानुं आवशे। जे मैं अहींया ए बी सी डी अहींया मैं जवाब करेला छे। डी पहेलानो आवशे, डी एटले आ रह्यो। बीजानो आवशे ए एटले तृतीयांश एटले आ रह्यो। ત્રીજાનો છે બી એટલે આ રહ્યો બે તૃતીયાંશ, અને ચોથાનો છે સી એટલે કે ત્રણ ચતુર્થાંશ। આ રીતે આપણે જોડકા જોડવા લખવાના રહેશે। હવે આપણે આપણે દાખલો ચોથો જોઈએ। મંજુ પાસે ચિત્રમાં દર્શાવ્યા મુજબની એક ચોકલેટ હતી, તેણે તેના ચોથા ભાગ રાજીને, ત્રીજા ભાગ સગુધાને, સુગાથાને આપી અને છઠ્ઠો ભાગ શીલાને આપ્યો, બાકીનો ભાગ તે ખાઈ ગઈ। દરેકને ચોકલેટનો કેટલામો ભાગ મળ્યો? મંજુએ ચોકલેટનો કેટલામો ભાગ ખાધો? તો આપણે આ પાઠ્યપુસ્તકમાં પેજ નંબર 52માં આ દાખલો આપેલો છે, જે આપણે આ નોટ દ્વારા સમજીશું। પહેલું છે, ચોકલેટના કુલ કેટલા ટુકડા છે? 12 ટુકડા છે। કેટલા છે? 12। બાળકો, જ્યારે તમે આ વિડીયો જુઓ ત્યારે તમે તમારા સાથે પાઠ્યપુસ્તક રાખજો અને પાઠ્યપુસ્તકમાં પેજ નંબર 52 ખોલીને રાખશો તો જેનામાં પેજ 52ના પેજ નંબરમાં આ સરસ ચોકલેટ તમને અહીંયા દર્શાવેલી છે, તો તમે એ સમજી શકશો કે ચોકલેટના કેટલા ભાગ છે। તો ચોકલેટના કુલ 12 ટુકડા છે, રાજીને ચોથા ભાગ મળે છે। રાજીને એનામાં આ 12 ટુકડામાંથી એને ચોથો ભાગ મળે છે, તો 12 તો આ રીતે માટે 4 ભાગ્યા 12, કારણ કે એને ચોથો ભાગ મળે છે એટલે અહીંયા ઉપર 4 આવશે અને ભાગ્યા 12 12 છે, એને કુલ ચોકલેટના કેટલા ટુકડા છે? 12, માટે 4 ભાગ્યા 12। તો અહીંયા મેં તમને દર્શાવેલું છે કે 4 ભાગ્યા 12 કરીએ તો આપણેને 4ના ઘડિયામાં 12 કોના જોડે આવે છે? તો 4 તેરી 12, તો એને કેટલા ટુકડા મળશે? 3 ટુકડા મળશે રાજીવને। હવે આપણે બીજો જોઈએ, સુગાથાને ત્રીજા ભાગ મળે છે। કેટલો ભાગ મળે છે? ત્રીજો, એને ત્રીજો ભાગ મળે છે અને ચોકલેટના કુલ કેટલા ટુકડા છે? 12, માટે એને 3 ભાગ્યા 12 કરશું, તો 3 ભાગ્યા 12 કરીએ તો 3 ચોક 12, તો સુગાથાને 4 ટુકડા મળે છે। ત્રીજું જોઈએ, શીલાને છઠ્ઠો ભાગ મળે છે। શીલાને કયો ભાગ મળે છે? છઠ્ઠો ભાગ, તો ટુકડા ચોકલેટના ટુકડા કેટલા છે? 12, માટે એને 6 ભાગ્યા 12, તો એને 6 ભાગ્યા 12 કરીશું તો 6 2 12, એટલે એને શીલાને 2 ટુકડા મળશે, મંજુને મળતા ટુકડા। હવે મંજુને કેટલા મળે છે? 12 ટુકડા છે, તો જુઓ પહેલો આપણો જવાબ કેટલો આવ્યો? 3 પછી 4 પછી 2, એ માટે આપણે 3 વત્તા 4 વત્તા 2 કેટલા થશે? 9। હવે આપણે 9 ટુકડા તો વપરાઈ ગયા છે, કોને કોને ખાધા છે? રાજી, સુગથા અને શીલા, આ ત્રણેયને મળીને 9 12 ટુકડામાંથી 9 ટુકડા તો ખાઈ ગયા છે, તો કેટલા ટુકડા મળશે? 3 ટુકડા બચશે, તો મંજુના ભાગમાં એટલે કે 3 ભાગ્યા 12, એટલે કે આપણે અહીંયા મેં કરેલું છે કે 3 3 ઉડી ગયા, 3 એકા 3 અને 4 તેરી 12, તો આ 3 3 આપણે આ છેદ ઉડાડી નાખ્યો છે, માટે એને 1/4 ભાગ ચોકલેટનો મળશે। આપણે આ રીતે 1/4 ભાગ મંજુને છેલ્લે મળશે ચોકલેટ।